નવોદય ક્લાસ પ્રકરણ 1 સંખ્યા અને સંખ્યા પદ્ધતિ એમાં આજનો મુદ્દો કંઈક આપણી પાસે આવ્યો છે જેને આપણે સોલ્વ કરશું કે આપેલા અંકો પૈકી સૌથી મોટા અંકને પ્રથમ લખી બાકીના અંકોને તેની જમણી બાજુ ઉતરતા ક્રમમાં લખવાથી તે અંકોથી તૈયાર થતી મોટામાં મોટી સંખ્યા બને. પણ આપેલા અંકો છે એમાં મોટામાં મોટો અંકને આપણે પહેલા લખવાનો, બરાબર, અને બાકીના અંકો છે ને એને પાછળ રેલગાડી ડબ્બા જેમ જોડી દેવા. આપણને રેલગાડી તો બહુ યાદ રહે ને કે રેલગાડી જે છે એમાં એન્જિન ને આપણે પહેલા જોઈન્ટ કરવાનું પછી ડબ્બાને જોઈન્ટ કરવાનું. જો એન્જિન સાચી દિશામાં જાય તો રેલગાડી સાચી દિશામાં જાય. જો એન્જિન છે એ ખોટું હોય તો ડબ્બા છે એ પણ ખોટા પડે કે ન પડે? તો ડબ્બાને આપણે ગોઠવવા માટે પહેલા એન્જિનને હરખું ગોઠવવું પડે. હવે આપણી પાસે આજનું એન્જિન કોણ છે? તો કે આપણી પાસે સંખ્યા છે 5, 3, 8 અને 9. 4 સંખ્યા દ્વારા આપણે મોટામાં મોટી સંખ્યા બનાવવાની છે. હવે આવું આપણે એક વખત તો શીખી ગયા છીએ, વરસાદ આવ્યો ત્યારે શીખ્યા હતા. બીજું એ કે આપણી પાસે માત્ર ને માત્ર 2 મહિના છે. 2 મહિનામાં બધું કવર થાય એવું ગેરંટી હું તમને આપતો નથી. સમજાય છે કે 2 મહિનામાં આપણે નવોદય પાસ કરી લેવી એવું ચોક્કસથી કહી ન શકાય. એવું ચોક્કસથી નહીં કહી શકાય કે નાપાસ થશો. પાસ પણ થઈ શકો, નાપાસ પણ થઈ શકો. પ્રયત્ન તમારે કરવાનો છે. કોઈ પણ શિક્ષક છે એ ભણાવી શકે, મગજમાં બેસાડવા. એમ કે સાહેબ મેમરી કાર્ડ આપો તો ચડાઈ દો એટલે બધું યાદ રહી જાય, બરાબર. પરીક્ષા બધા પ્રશ્નો આવડે પછી તમારું મેમરી કાર્ડ તમને પાછું. એવું થાય નહીં. તમારે શીખવું પડે, તમારે યાદ રાખવું પડે. આપણે બહુ ટૂંકો સમય છે, બહુ એટલે કહેવાય ને કે આટલો કેટલો સમય છે આપણી પાસે. ઓછામાં ઓછું જો તમારે નવોદય કમ્પ્લીટ કરવું હોય તો તમારે પહેલા ધોરણથી એની થોડીક તૈયારી કરતા રહેવું, જેથી કરીને કોઈ પણ પરીક્ષા તમારે આપી હોય, જાહેર પરીક્ષા કોઈ પણ આપવાની હોય ને તો એને શરૂઆતથી શરૂ કરવાનું. કટકે થોડુંક યાદ રાખવું તો યાદ રહે. એક સાથે બધું યાદ રહે એવું તો શક્ય છે પણ તોય આપણે એક વખત પ્રેક્ટિસ કરીએ અને થોડો પ્રયત્ન કરીએ કે જેટલું થાય તેટલું મથાય, બાકી જોયું જાય. સમજાય? અહીંયા આપણને કીધું છે કે ઉતરતા ક્રમમાં લખવું, પણ પહેલા આપણને એ ખબર હોવી જોઈએ ને કે ઉતરતો ક્રમ કોને કહેવાય, બરાબર. ડુંગર ઉપર ચડી જાઓ, નીચે ઉતરો ને એનો ઉતરતો ક્રમ કહેવાય. સમજાય છે? એટલે કે સંખ્યા જે છે ને એને તમારે ઉતરતા ક્રમમાં લખવાની હોય તો નીચે એટલે કે નાની આવતી જવી પડે. તમે ડુંગરની ઉપરની ટોચે હોય એનાથી નીચે આવો, ધીમે ધીમે નીચે આવો. તો પછી તમે નીચે આવો તો તમે નાના થઈ જાઓ કે ન થઈ જાઓ? કેમ કે ડુંગર ઉપર હતા તમે સૌથી ઊંચાઈ ઉપર હતા, તમે નીચે આવ્યો એટલે હાવ નીચા થઈ ગયા. કેમ કે તમે નાનામાં નાની સંખ્યા બની ગયા. ઉપર હતા એટલે મોટામાં મોટી સંખ્યા હતા. આપણે મોટામાં મોટી સંખ્યાથી નીચે તરફ હાલવાનું છે. એટલે આપણી પાસે 4 અંકો છે, 5, 3, 8, 9 છે. આ જે અંકો છે ને એ અંકોનો આપણે એક જ વખત ઉપયોગ કરીએ, એક જ વખત ઉપયોગ કરવાનો તો કેટલા અંકની સંખ્યા બનાવી શકાય? ઉપયોગ એક જ વખત કરવાનો. આ જે સંખ્યા આપી 4 અંક, 3, 5, 8, 9 જે કઈ સંખ્યા આપી છે, જે અંકો આપ્યા છે એનો તમે એક જ વખત ઉપયોગ કરો તો કેટલા અંકની સંખ્યા બનાવી શકાય? સાદું, સિમ્પલ અને આંખે આમ ઉટીને વળગે એવું છે કે ચીપડો વળી જાય છે, આમ ચોળવી પડશે એટલું અહીંયા આપણને આવડી જાય એવું છે. જયરાજ, 4 અંકની સંખ્યા બનાવી શકાય. કેમ કે આપણી પાસે 4 અંક છે. સમજાય છે? એટલે 4 અંકની મોટામાં મોટી સંખ્યા બનાવી શકાય. હવે બનાવીએ આપણે 4 અંકની મોટામાં મોટી સંખ્યા. તો આપેલ અંકોથી બનતી 4 અંકની સૌથી મોટી સંખ્યા, અથવા મોટામાં મોટી સંખ્યા લખો તો હાલે, સૌથી મોટી સંખ્યા. હવે આપણને જે થોડુંક આપ્યું છે કે આ શરત લાગુ પડશે, ભાઈ આ પ્રમાણે કરવું નહીં તો ચાલશે નહીં. શું કીધું છે કે તે અંકોથી તૈયાર થતી મોટા મોટી સંખ્યા બને. પણ કેવી રીતે? તો કે સૌથી પહેલા જે સૌથી મોટો અંક હોય ને એને લેવાનો. હવે આમાં સૌથી મોટો કોણ છે? 9, એટલે 9 ને પહેલો લેવાનો. પછી આપણે ઉતરતા ક્રમમાં હાલવાનું. કયા ક્રમમાં હાલવાનું? તો ઉતરતા ક્રમમાં હાલીએ તો 8 થી થોડુંક નાનું, 9 થી થોડુંક નાનું કોણ છે? હું જવાબ બોલી ગયો.
અંશ ભાઈ 8 એટલે એની બાજુ મૂકી દો 8. હવે એને થોડુંક નાનું 5. સરસ, ચાલો 5. એનાથી થોડુંક નાનું 3. તો સંખ્યા આપણી પાસે બની ગઈ 9853. આ આપેલા અંકો દ્વારા બનતી મોટામાં મોટી સંખ્યા થઈ. પછી 4 ભાઈઓ હતા, ચારેય ભાઈઓને આપણે ક્રમમાં ગોઠવીને બેસાડી દીધા લાઈન ટુ લાઈન. આડાઅવળા નહીં થવાનું ભાઈ, લાઈનમાં બેસો. 1 2 3 4. આ ચારેય ભાઈઓ આડાઅવળા હતા એને લાઈન ટુ લાઈન આપણે બેસાડી દીધા. પહેલા 9 આયા, પછી 8 આયા, પછી 5 આયા, પછી 3. હવે આ થઈ આપેલા અંકોથી બનતી 4 અંકની સૌથી મોટી સંખ્યા. હવે તમને આમાં જ હું પ્રશ્ન પૂછું, લગભગ તમને તરત આવડી જશે, તમે બધા હોશિયાર છોકરાઓ. હવે એમ કીધું હોય કે આપેલ અંકોની બનતી 4 અંકોની સૌથી નાની સંખ્યા, મોટી નહીં પણ નાની સંખ્યા, તો કઈ સંખ્યા બનશે, કેવી રીતે બનશે? ખુશીબેન? હા, પાછળથી હાલવાનું. પાછળથી કેમ હાલશું આપણે? હાલવું પડે તો આગળથી નથી ને, કઈ આપણે પાછળથી થોડા હાલીએ કે? પણ એ તો તમે જવાબ બોલી ગયા ને. સંખ્યા કેવી રીતે બનશે? અંશ. વાહ ભાઈ વાહ, ખરેખર તો તાળીઓને પાત્ર છે. પણ એવી સંખ્યા આપણને આપી નથી. આપણી પાસે અંકો તો આના આ જ છે. અંકો ફરવા ના જોઈએ. તમારે ઘરના અંકો લાવવાના નથી. 3 5 8 9 આપેલી સંખ્યાને ઉલટા ક્રમમાં લખવાની છે. 3 5 8 9 આ બની ગઈ 4 અંકોની, જે અંકો આપણને આપ્યા છે એ અંકોની નાનામાં નાની સંખ્યા. સમજાય કે ના સમજાય? આવડે કે ના આવડે? હવે આમાંથી જ હું એક પ્રશ્ન બનાવું કે આપેલ અંકો દ્વારા બનતી 5 અંકોની સૌથી મોટી સંખ્યા. અહીંયા આપ્યું નથી, તમારી બુકમાં પણ નથી આપ્યું, પણ આવો પ્રશ્ન પણ નવોદયમાં પૂછાઈ શકે કે આપેલ અંકો દ્વારા બનતી 5 અંકની સૌથી મોટી સંખ્યા કઈ રીતે બનાવશું, શું કરી શકાય? તરુણભાઈ? 853. ખોટી સંખ્યા. ખુશીબેન? 9 8 5 3 એવા અંકો આપ્યા છે. 9 9 8 5. જ્યારે તમને એમ કે જેટલા અંકો આપ્યા છે એના કરતા એક અંક વધારે જોડી અને એટલા અંકની સંખ્યા બનાવવાની કે, જેમ કે અહીંયા આપણને અંકો આપ્યા છે 4, બનાવવાની છે કેટલા અંકની? 5 અંકની, અને એ પણ બનાવવાની છે આપણે મોટી. તો શું કરવાનું? તો કે જે પેલો અંક જે મોટો છે, જે સૌથી મોટો અંક છે એને બેવડી દેવાનો છે. એટલે કે 9 9 બેવડાઈ ગયો. હજી આપણી પાસે 3 અંકો વધ્યા. 8 5 3. આ 8 5 3 ને અહીંયા જોડી દો. આ બની ગઈ 5 અંકની સૌથી મોટી સંખ્યા, જેમાં આપણને આપેલા હતા ખાલી 4 અંકો. હવે બહુ મસ્ત પ્રશ્ન કરી શકાય કે આપેલ અંકો દ્વારા બનતી 5 અંકોની સૌથી નાની સંખ્યા. હાલો, આમાં કેવી રીતે બનાવશું નીલમભાઈ? તો કે જે સૌથી નાનો અંક આપ્યો છે એને બેવડી દો, એટલે કે 3 3 5 8 9, એટલે કે 33,589. અહીંયા આગળ મોટો અંકને બેવડવાનો અને અહીંયા આગળ નાના અંકને બેવડવાનો, ખાસ યાદ રાખવાનું. પછી કદાચ 6 અંકની કહેતોય ભલે, 7 અંકની કહેતોય ભલે, પણ આપણને વધીને એવું કહે છે કે જો તમને 4 અંકો આપ્યા હોય તો 5 અંકની પૂછી શકે. આપેલા અંકો પૈકી પ્રત્યેક અંક એક જ વખત વાપરીને, જો આપણે એની પહેલા સંખ્યા શીખ્યા હતા, આપણે અંક કેટલી વખત વાપર્યા? એક વખત જ વાપર્યા ને, કે જેમ કે 9 હતા, 8 હતા, 5 હતા, 3 હતા. તો આપણે એક વખત વાપરીને આપણે 4 અંકની સંખ્યા બનાવી, અને એક અંક, પહેલો અંક અથવા તો છેલ્લો અંક 2 વખત વાપરીને એનાથી વધારે અંકની સંખ્યા બનાવી.
તો એવો ને એવો પોઈન્ટ અહીંયા છે પણ થોડોક અલગ છે. શું અલગ છે કે એક જ વખત વાપરીને સૌથી નાનો અંક જો ક્યારેક 0 આવે, કેટલો આવે? 0 આવે તો એને પ્રથમ લખીને બાકીના અંકો તેની જમણી બાજુ લખ. પણ 0 જે છે ને એ 0 ને પહેલા નહીં લખવાના. કેમ કે 0 ને જો તમે પહેલા લખશો તો સંખ્યા નાની થઈ જશે. એ પણ સમજાવું આગળ કે જમણી બાજુએ ચડતા ક્રમમાં ગોઠવવાથી નાનામાં નાની સંખ્યા બને. કેવી સંખ્યા બને? નાનામાં નાની સંખ્યા બને. હવે તો કોઈ પણ સંખ્યા આપી હોય, હવે એમાં તમને 0 આપ્યો હોય, દાખલા તરીકે આપણે એક અલગ સંખ્યા લઈએ કે 0 આપ્યો, 7 આપ્યા, 8 આપ્યા, ક્રમમાં લઈએ 9 આપ્યા છે. એટલે આને આપણે સંખ્યા બનાવી હોય તેમ શું કરશું? 9 ને પહેલા લઈશું, 8 ને પછી લઈશું, 7 ને પછી અને એના પછી 0. મોટામાં મોટી સંખ્યા બનાવી હોય તો કઈ માથાકૂટ થાય નહીં. કેમ કે મોટો અંક છે એ 9 છે, પછી 8, પછી 7 અને 0 તો સૌથી નાનો છે. એ તો બિચારો સૌથી નાનો એટલે કઈ માથાકૂટ કરાવે નહીં. પણ એ નાનો હોય ત્યારે, પણ ક્યારે કે જ્યારે આપણે મોટી સંખ્યા બનાવવાની હોય ત્યારે. પણ આનો આ 0 જો મોટી સંખ્યામાં નાની સંખ્યા બનાવવાની હોય એટલે નડશે. જોઈજો હવે તમારે બનાવવાની નાનામાં નાની સંખ્યા કેમ બનાવશો? તો કે આપણે ઊંધી લખવાની કે નહીં લખવાની? આપણી ગુજરાતી કાઠિયાવાડી ગામડાની ભાષામાં ઊંધી લખવાની કે નહીં લખવાની? લખો ઊંધી. હાલો 0 7 8 9. હવે કોણ કે છે આ સંખ્યાને શું વંચાય? દર્શનભાઈ. 789. હા, જો આપણે તો 4 અંકની બનાવવાની હતી, બની ગઈ કેટલા અંકની? 3. એવું તો ચાલે નહીં. ચાલે? એનો એ ટોપિક હમણાં પાછળ શીખવાનો આવશે ત્યારે કહીશ કે શું કરવાનું છે તમારે. સમજાય છે? એટલે 0 ક્યારેક નડશે પણ ખરો અને ક્યારેક કામ બહુ લાગશે. 0 ની આપણે કહાની બહુ સાંભળી ને, વાર્તા કીધી મેં તમને 0 ની, કે જો 0 પાછળ લાગ્યો તો એ કરોડપતિ બની જાય, જો એ 0 આગળ લાગ્યો તો એ રોડપતિ બની જાય કે ન બની જાય? કરોડપતિ બનાવો કે રોડપતિ બનાવો એ નક્કી કોણ કરે? 0. પાછળ લાગવું કે આગળ લાગવું નક્કી કોણ કરે? 0. ખોટી વાત. તમે નક્કી કરો. તમે જો મહેનત કરશો તો 0 પાછળ લાગશે, તમે મહેનત નહીં કરો તો 0 આગળ લાગશે. આગળ લાગે એને કરોડપતિ બનવાનું, પાછળ લાગે એને કરોડપતિ. તો તમારે કરોડપતિ બનવું છે? કરોડપતિ તો 0 ને પાછળ લગાડવા પડશે ને. તો 0 ને પાછળ લગાડવા હોય તો તમારે મહેનત કરવી પડે કે ન કરવી પડે? બરાબર. 80 ગુણનું પેપર હોય તો 80 માંથી 80 લાવવા હોય તો તમારે મહેનત કરવી પડે. પણ એમ કે 0 મારે આગળ આવવું, માન પાછળ ફાવતું નથી, તો પછી આટલા માર્ક આવે. કેટલા આવે? 8. તો તમારે એટલા લાવવા છે કે એટલા? 80. મહેનત કરવી પડશે ને. હા. માંડો મહેનત કરવા લો. હવે જો તો આપણે 0 ને પાછળ લગાડવાના છે. અહીંયા આપેલી સંખ્યામાં એમ કહે છે કે ચડતા ક્રમમાં લખવાની. આની પહેલા આપણે શીખ્યા કે ઉતરતા ક્રમમાં લખવાની. ઉતરતા ક્રમમાં લખશો એટલે મોટી સંખ્યા બનશે, તો ચડતા ક્રમમાં લખો તો કેવી સંખ્યા બનશે? નાની સંખ્યા બનશે. સૌથી નાની સંખ્યા જે અંકો આપ્યા છે. હવે આપેલા અંકોને 0 ને નહીં ગણવાનો, પણ આપણી પાસે 0 છે નહીં એટલે કાંઈ માથાકૂટ છે નહીં. 0 આપણને ક્યાંય નડવાનો નથી. એટલે હવે આપેલ અંકો દ્વારા બનતી પણ કેટલા અંકની? તો કે 1 2 3 અને 4 અંકની સૌથી નાની સંખ્યા. ખાસ યાદ રાખજો, તમને એમ કીધું છે કે ઉતરતા ક્રમમાં ગોઠવવાના છે, આડાઅવળા નહીં. પહેલા આપણે નાના ભાઈને લેવાનો, પછી એના મોટાને છેલ્લા સૌથી મોટાને, જે સૌથી ખોટો હોય પણ એ બહુ કામનો માણસ હોય. નીલમ 1 4 5 7. જો આમાં 1 છે સૌથી નાનો, પછી 4 એનાથી મોટો, 5 એનાથી મોટો અને 7 એનાથી મોટો. જો બની સૌથી નાની સંખ્યા. આની આ સંખ્યાને જો તમે ઉલટી લખો, ઉલટી એટલે અહીંયાથી આમ ઊંધું 7 5 4 તો આ બની 4 અંકની મોટામાં મોટી સંખ્યા. પણ આપેલા અંકો દ્વારા પછી ખાલી એવો પ્રશ્ન પૂછે કે 4 અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા કઈ? 4 અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા કઈ? જયરાજભાઈ
999 તો 3 અંકની થઈ 9999 3 અંકની કે તો 999 2 અંકની કે તો 99 1 અંકની કે તો 9 પછી એમ પૂછે કે સૌથી નાનામાં નાની 1 અંકની સંખ્યા કઈ? પ્રત્યેક 0 0 છે એ સૌથી નાનામાં નાની 1 અંકની સંખ્યા છે એવું આપણું ગણિત કહે છે અને 0 ની શોધ આપણા ગણિત શાસ્ત્રી હતા એ ભારતના હતા એને કરી હતી. પછી 2 અંકની મોટામાં મોટી સંખ્યા સોરી નાનામાં નાની સંખ્યા ખુશી 10 પછી 3 અંકની અંશભાઈ એ તો મોટામાં મોટી થઈ ગઈ નાનામાં નાની 100 4 અંકની દર્શનભાઈ 1000 ખાલી 1000 નહીં તો એમ કે કેટલા હજાર 1000 પૂરા બરાબર એવી રીતે આવડે કે ના આવડે બધી પણ જો એમ પૂછે કે આપેલા અંકો દ્વારા બનાવવાની છે તો ખાસ યાદ રાખવાનું કે જો નાની સંખ્યા કે તો ચડતા ક્રમમાં અને મોટી સંખ્યા કે તો ઉતરતા ક્રમમાં. હવે વાત છે 0 ની કે જો આપેલા અંકો પૈકી એકાદ અંક 0 આવી ગયો હીરા ઘસુ માણસો હોય ને એને બધા હીરા સારા આવે ને તો ફટાફટ હીરા ઘસવાન માંડે કેટલા હીરા બને પણ એકાદ હીરો એવો આવી જાય એટલે ઈ પછી શું કરી નાખે ઘાણી કરી નાખે ગુજરાતીમાં એમ કહેવાય ને શું કરી નાખે ઘાણી કરી નાખે. બધા છોકરા 30 નો ક્લાસ હોય શિક્ષકને એ બધા છોકરા હોશિયાર હોય બધા ડાયા હોય બધા કયું કરતા હોય બધા હોશિયાર હોય બધા ટાઈમ ટુ ટાઈમ લેસન લાવતા હોય પણ એમાંથી એક છોકરો એવો હોય ઈ સાહેબ ની આની કાઢ નાખે હોય કે ન હોય આખા ક્લાસમાં એક જ છોકરો એવો હોય કે ઈ સાહેબ ની આની કાઢને ગોલા 29 છોકરા છે ને હેરાન ન કરે પણ એક છોકરો એકલા હેરાન કરે ગોલા જે 29 હેરાન નથી કરતા ને ઈ બી સરખા થઈ જાય એટલે એવું થાય. એટલે આમાં 0 આપણે એકાદ અંક 0 આવી ગયો છે જે થોડુંક આપણને અટપટું લાગશે પણ એટલું બધું અઘરું નથી તો તે અંકને પહેલા લખી અને પછી એને 0 ના સ્થાને આપણે આગળ લેવાનું. હવે જો કેમ કરવાનું નો સમજાય કઈ વાંધો નથી. કેટલા અંકની સંખ્યા બનાવવાની છે 4 અંકની બનાવવાની છે. આપેલ અંકો દ્વારા બનતી 4 અંકની સૌથી નાની સંખ્યા જોઈએ. ચાલો આપણે એમ કહીએ કે નાની સંખ્યા કેમ કે નાની સંખ્યામાં જ લોચો થાય. હવે કેમ કરવાનું છો તમે 0 આગળ લખશો હમણાં જ મેં કીધું એ પ્રમાણે કે 0 આગળ લખો બરાબર એનાથી મોટો કોણ એનાથી મોટો કોણ એનાથી મોટું કોણ તો આ તો 3 અંકની જ સંખ્યા બની ને. તો હવે કેમ કરવાનું તો કે આમાં ખાસ યાદ રાખવાનું કે જ્યારે તમારે આવી રીતે સંખ્યા બને જો 2 વખત નહીં 3 વખત કહું છું જો આવી સંખ્યા બને તો શું કરવાનું તો કે 5 ને ઠેકાડીને આ બાજુ લઈ લેવાનું 0 ને ઠેકાડીને આ બાજુ લઈ લેવાનું એટલે કે 5 અને 0 બે સ્થાન ફેરવી લેશે એટલે આગળ લઈ લેવાના 5 0 બાકી કાંઈ ફેરફાર નહીં કરવાનો બાકી એમાં ખાલી જ છે અહીંયા જે અંક હોય ને એના આગળ લેવાનો એટલે 5 ને આગળ લો એટલે 5 0 7 8 થઈ જાય એટલે કે 5078. ઓલું અહીંયા આપણી પાસે સંખ્યા કેવડી બની ગઈ મોટું કોણ આ મોટું થયું કે ન થયું નાનો મોટાને કોણી મારે કે ન મારે ખોટી વાત મોટો નાનાને કોણી મારે એ શું કરતા મારે કે ન મારે આમ કોણી મારતો જાય તું સાઈડ મારે કે ને એવું કંઈક છે 5078. હવે સમજાય કે ન સમજાય કદાચ 0 આવે તો આવડે કે ના આવડે તો લખ